SFOODHUB. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે તો કેરી ખાવી કોને ના ગમે. આપણે કેરીના પીસ કરીને કે કેરીનો રસ કાઢીને કે અન્ય રીતે ખાવામાં લેતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે કેરીમાંથી એક નવી રેસીપી શીખીશું. આપણે ઘણી બધી ફ્લેવરના શ્રીખંડ ખાતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે ઘરે શ્રીખંડ એ પણ કેરીનો મળી જાય તો ખૂબ મજા પડી જાય. તો એ કેવી રીતે બનાવી શકાય તેની ઇઝી ટિપ્સ સાથેની રેસીપી હું તમને શીખવીશ. આપણે બજારમાં ઘણી બધી ફ્લેવરના શ્રીખંડ ખાતા હોઈએ છીએ, પરંતુ ઘરે આપણે બનાવવું હોય તો આપણને એમ થાય કે શ્રીખંડ બજાર જેવો ક્રીમી અને થીક નહીં બને, પરંતુ દરેક ટિપ્સ સાથે જો બનાવવામાં આવે તો ઘરે એકદમ ઇઝી રીતે ઘણો બધો ક્વોન્ટિટીમાં શ્રીખંડ આપણે બનાવી શકીએ છીએ. તો ચાલો એકદમ ક્રીમી અને થીક એવો શ્રીખંડ કેરીનો બનાવવાનું ચાલુ કરીએ. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો ઘરે જ. શ્રીખંડ બનાવવા માટે સૌપ્રથમ દહીંની જરૂર પડશે. તો અહીં મેં 500 ml દૂધમાંથી દહીં બનાવી લીધું હતું. હવે તે દહીંમાંથી પાણીનો ભાગ દૂર કરવો જરૂરી છે. તો તેના માટે એક વાસણ લઈ તેના પર જાળીવાળું એક વાસણ મૂકી દઈશું અને તેના પર મલમલનું કાપડ લઈ તેમાં દહીંને રાખીશું અને આ રીતે હલકું પ્રેસ કરતા છે થોડું પાણી નિતારીશું. ત્યારબાદ દહીંમાં બિલકુલ પાણી ન રહે તે માટે આપણે તે દહીંને આ રીતે કાપડમાં લપેટીને તેના પર વજન મૂકી અથવા તો તેના પર ઢાંકી અને 8 થી 10 કલાક માટે અથવા તો 7 થી 8 કલાક પણ રાખો તો પણ તેમાંથી પાણી નીતરી જશે, જેથી તેમાંથી વધારાનું પાણી છે એ બિલકુલ દૂર થઈ જશે. તો આ રીતે આપણે દહીંમાંથી પાણીને દૂર કરવાનું છે. તો 7 થી 8 કલાક માટે આપણે દહીંને 7 થી 8 કલાક બાદ તમે દહીંને જોશો તો દહીંનું ટેક્સચર છે એ આપણે પનીર જેવું હોય તેવું ટેક્સચર બની ગયું હશે. તો તે દહીંને આપણે હંકટ પણ કહી શકીએ છીએ. તો તે દહીંને એક આપણે ગળણી લઈ અને તેમાંથી પસાર કરી લઈશું, જેથી દહીંનું ટેક્સચર છે એકદમ ક્રીમી બની જાય. તો આ રીતે આપણે એક ગળણીમાં લઈ લઈશું અને તેને પાસ કરી લઈશું અને બધું જ ગાળી લઈશું ગળણીમાંથી. હવે તે દહીંને આપણે હેન્ડ વિસ્કરની મદદથી અથવા તો હાથ વડે ફેટીશું, જેથી વધારે સ્મૂથ અને ક્રીમી ટેક્સચર બને. તો આ રીતે હેન્ડ વિસ્કરની મદદથી આપણે 3 થી 4 મિનિટ જેવું આપણે દહીંને હલાવતા રહીશું, જેથી તે ક્રીમી બની જાય. ત્યારબાદ 3 થી 4 નંગ આપણે કેરી લઈશું અને તેમાંથી પલ્પ કાઢી લઈશું. હવે તે કેરીના પલ્પને હેન્ડ બ્લેન્ડરની મદદથી પ્યુરી બનાવી લઈશું અને તેમાં પાણી રહેલું હોય છે. તો 5 થી 10 મિનિટ માટે આપણે આ રીતે 3 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી અને ચલાવતા રહીશું. તો આ મિક્સચરને આપણે સ્ટવ પર 3 થી 4 મિનિટ અથવા તો જ્યાં સુધી એ મિક્સચર થીક કન્સિસ્ટન્સીવાળું બને ત્યાં સુધી આપણે તેને ગરમ કરીશું, જેથી આ રીતે કરવાથી શ્રીખંડમાંથી પાણી છૂટશે નહીં અને તેની શ્રીખંડની કન્સિસ્ટન્સી પણ થીક રહેશે, જેથી કેરીના પલ્પ અથવા તો પ્યુરી છે એ મોઇસ્ચર દૂર કરશે અને એકદમ થીક કન્સિસ્ટન્સીવાળું પ્યુરી છે એ બની જશે. હવે આ મિક્સચરને આપણે રૂમ ટેમ્પરેચર પર લાવશું, ત્યારબાદ જ દહીંમાં મિક્સ કરીશું. જો તમે ગરમ હોય ત્યારે જ દહીંમાં મિક્સ કરશો તો દહીં પણ ઢીલું થઈ જશે. આથી થોડું ઠંડુ થવા દેશું, અથવા તો તમારે ઝડપથી ઠંડુ કરવું હોય તો તેને રેફ્રિજરેટરમાં પણ રાખી શકો છો. થોડી કેરીની પ્યુરી ઉમેરતા જઈશું અને આપણે દહીંમાં મિક્સ કરતા જઈશું અને બધી પ્યુરી ઉમેરી દઈશું. હવે એ પ્યુરીને આપણે જે દહીં ક્રીમી બનાવ્યું છે તેમાં થોડું કરતાં ઉમેરતા જઈશું. આ કેરીનું શ્રીખંડ બનાવવા માટે મોટા ભાગે સ્વીટ ટેસ્ટી હોય એવી વેરાયટીની કેરીનો ઉપયોગ કરતા હોઈએ છે, જેમ કે હાફૂસ, કેસર કેરી જેવી મીઠી કેરીનો ઉપયોગ કરવો, જેથી તમારો કેરીનો શ્રીખંડ છે ખૂબ સારો એવો બને. હવે આમ્રખંડ તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે તમારી પસંદ મુજબના ડ્રાયફ્રૂટ્સ, પિસ્તા ઉમેરી ઠંડો કરી અને ખાઈ શકો છો. હવે આ આમ્રખંડ અથવા તો કેરીના શ્રીખંડને આપણે ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. તો તમે આ રીતે કેરીનો શ્રીખંડ ઘરે ઇઝીલી બનાવી શકો છો અને એકદમ શુદ્ધ એવો કેરીનો શ્રીખંડ બનશે અને બજાર જેવી જ એકદમ થીક કન્સિસ્ટન્સી અને તેનું ટેક્સચર ખૂબ સારું એવું બનશે. તેમાંથી પાણી પણ છૂટું પડશે નહીં અને એકદમ ઢીલો પણ નહીં પડે. તો આ રીતે તમે પણ શ્રીખંડ બનાવીને જરૂરથી ટ્રાય કરો અને કેવો બને છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો.
ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.